लेडीज डिस्कस करती हैं और उनकी लाइफ में क्या हम प्रोवाइड कर सकते हैं वो करते हैं। कुछ हम एनजीओ से जुड़े हुए हैं, एनजीओ में जाके काम करते हैं, लड़कियां जो डिप्रेशन में हैं, जिनको काउंसलिंग की जरूरत है वो हम कर रहे हैं कि उनको बाहर कैसे निकाला जाए। काफी लेडीज हैं जो जुड़ी हैं मुझसे, कि जो आज जब वो मुझे बोलती हैं कि अस्मिता मैं इस चीज से बाहर आई हूँ, तो वो सबसे बड़ी खुशी होती है। बिजनेस क्या है वो साइड में है, ठीक है, हो रहा है, बट जब एक लेडी आगे बोलती है कि अस्मिता तूने मुझे सुसाइड करने से बचा लिया, तो वो सबसे ज्यादा खुशी मेरे लिए होती है। उसके बाद मैंने एक लैंडमार्क एजुकेशन में एक कोर्स किया, सेल्फ एक्सप्रेशन लीडरशिप प्रोग्राम। वहां पर हमें कम्युनिटी प्रोजेक्ट लेना होता है जो हम कम्युनिटी के लिए काम करते हैं। उस कम्युनिटी प्रोजेक्ट में मैंने सोचा कि अब लेडीज, काफी सारी लेडीज, खाना बनाना सबसे ज्यादा पैशन होता है लेडीज में, हर एक लेडी बना सकती है। किसी से भी पूछो तू क्या अच्छा बना सकती है, वो एक डिश तो बता ही देगी। तो मैंने उसमें 8 मार्च को अभी वुमेन्स डे पर मैंने एक कंपनी लॉन्च की, चक दे। तो इस चक दे में मुझे ऐसा है कि मैं कुछ लीडर्स बनाऊं, जो आज सूरत में बहुत सारी एग्जीबिशंस लगती हैं, बहुत सारे घर में ऐसी चीजें होती हैं कि जो शहर में पार्टीज हो रही हैं, तो वो ग्रुप पूरा एक पूरी कंपनी मिलकर वहां पर खाना प्रोवाइड करेंगे, इवेंट में काम करेंगी। सब लेडीज उसमें कोई जॉब नहीं करेगा, एवरी लेडीज अ वुमेन एंटरप्रेन्योर। और वो मेरा एक ड्रीम है चक दे को लेकर, जो मुझे स्वाति जी के साथ भी मैंने डिस्कस किया है, एंड सबका सपोर्ट मुझे उसमें चाहिए। थैंक यू स्वाति जी। एंड एक थॉट बोलूंगी कि मैं कुछ भी नहीं, मैं अकेली कुछ भी नहीं, हम सब कुछ हैं, हम मिलकर कुछ ऐसा कर जाएंगे कि सूरत की नहीं भारत के लिए मिसाल बन जाएंगी। थैंक यू सो मच, थैंक यू सो मच, थैंक यू सो मच। हमें अपने मरीसू एक सक्षम लेडी है तृप्ति सोलंकी सिपाही, कि जे बुक वर्म हमने लाइब्रेरी चलावी रहा है, અને એ એમનો કન્સેપ્ટ કેવી રીતના વર્ક કરી રહ્યો છે એ આપણે એમના જ મોઢે સાંભળીશું। થેન્ક યુ સ્વાતિ મેમ, ગુડ ઇવનિંગ SGCCI લેડીઝ વિંગના મેમ્બર, ચીફ ગેસ્ટ શ્રીમતી રૂપલબેન શાહ, તેમજ અહીં સન્માનિત થયેલ સશક્ત મહિલા અને ઉપસ્થિત રહેલ મહેમાનોને મારા પ્રણામ। कहवाई छे के हजारों फूल चाहिए एक माला बनाने के लिए, हजारों फूल चाहिए एक माला बनाने के लिए, हजारों दीपक चाहिए एक आरती सजाने के लिए, लेकिन एक अकेली स्त्री ही काफी है घर को स्वर्ग बनाने के लिए। दरेक व्यक्ति लाइफ में शु इच्छे छे, पछी स्टूडेंट होय, वुमन होय, जॉब करता होय, एंटरप्रेन्योर होय, બધાને સક્સેસફુલ થવું છે, તેમ મારે પણ નાનપણથી સક્સેસફુલ થવું હતું, કંઈક યુનિક, કંઈક અલગ કરવું હતું। તો એના માટે મેં પણ ઘણી બધી મહેનત કરી। સૌ પ્રથમ મેં એન્જિનિયરિંગ કર્યું, ત્યારબાદ સુરત એરપોર્ટ પર એઝ એન એન્જિનિયર જોબ કરી, રિલાયન્સમાં જોબ કરી, પણ જોબમાં કંઈક મજા નહીં આવતી હતી, સેલરી મળતી હતી બટ એવું કંઈક નહીં હતું કે કંઈક અલગ કરવું છે, કંઈ યુનિક કરવું છે જે બધાને પણ કામ લાગે અને જેમાં મારો ગ્રોથ થાય। તો મેં જોબ છોડી દીધી અને MBA કરવાનું સ્ટાર્ટ કર્યું। MBA કરતાં કરતાં જ્યારે હું ઘરમાં રહેતી હતી ત્યારે મારા હસબન્ડ જે એક ઓથર અને ટ્રેનર છે, તો મારા ઘરમાં ઘણી બધી પુસ્તકો હતી ઓલરેડી, જેના પર ક્યારે મારું ધ્યાન ગયું નહોતું, પણ ધીમે ધીમે પુસ્તકોનું વાંચન મેં સ્ટાર્ટ કર્યું અને આઈ રિયલાઇઝ કે આપણને બુક્સમાંથી એટલું બધું મોટિવેશન મળી શકે છે, તો આ મોટિવેશન હું બધા સુધી કેવી રીતના પહોંચાવું। કેમ કે સમટાઈમ્સ કેવું હોય છે ને કે બુક્સ પણ કોસ્ટલી હોય છે, આપણે બધી બુક પરચેસ ના કરી શકીએ અને જે બુક્સ આપણને જોઈએ તે મળી પણ નહીં શકે। તો અમારા મગજમાં વિચાર આવ્યો કે આવું કંઈક હોય કે જે બધી બુક આપણને ઇઝીલી અને ઘરે મળી જાય। તો અમે વિચારતા એવું વિચાર્યું કે આવું આપણે સ્ટાર્ટ કરીએ, તો બટ બીંગ એન એન્જિનિયર બુક સ્ટોર સ્ટાર્ટ કરું, MBA કર્યા પછી બુક સ્ટોર સ્ટાર્ટ કરું, બટ મારી મમ્મી અને મારા હસબન્ડ અને મારા ભાઈનો ખૂબ સપોર્ટ હતો અને અમે મળીને બુક સ્ટોર સ્ટાર્ટ કરવાનું વિચાર્યું। 6-8 મહિના અમે ખૂબ રિસર્ચ કર્યું, પબ્લિશરને મળ્યા, દિલ્હી ગયા, મુંબઈ ગયા, લોન માટે અપ્લાય કર્યું અને બીઈંગ અ લેડી મારા નામ પર લોન લેવી હતી તો ધે વોન્ટ ગેરેન્ટેડ, પણ મેં કીધું કે ના, એટલે મેં સ્ટ્રગલ કરી, મેં એમને અપ્રોચ કર્યો, સમજાવ્યા અને લોન પણ મારી પાસ થઈ ગઈ અને અમે 2016 મેમાં
બુકસ્વોર્મ સ્ટાર્ટ કર્યું. તો બુકસ્વોર્મ વર્ક કેવી રીતના કરે છે? તો બુકસ્વોર્મ એક વોકિંગ લાઇબ્રેરી અને બુક સ્ટોર છે. તમે બુકસ્વોર્મના મેમ્બર હો તો ઓનલાઈન અમારી વેબસાઇટ પરથી બુક્સ ઓર્ડર કરી શકો છો, અથવા અમને કોલ કરીને કહી શકો છો કે અમને આ બુક જોઈએ છે. એ બુક્સ અમે તમને તમારા ઘરે પહોંચાડીએ છીએ અને તમે રીડ કરી લો પછી પાછી લઈ જઈએ છીએ. કહેવાય છે ને કે આપણે 90% કામ આપણા મગજ પાસે લઈએ છીએ અને 10% કામ આઉટર બોડી પાસે, પણ આપણે 90% ખર્ચો અને 90% ટાઈમ આઉટર બોડી માટે ખર્ચીએ છીએ અને ઓનલી 10% ખાલી માઇન્ડ માટે. તો બુક્સ એક એવું ઇઝી વસ્તુ છે કે જેનાથી તમે અપડેટ થઈ શકો છો, અને સક્સેસફુલ થવા માટે પોતાને અપગ્રેડ કરવું ખૂબ જ મહત્વનું હોય છે. તો આવી રીતના બુકસ્વોર્મ સ્ટાર્ટ કર્યું. પણ કહેવાય છે ને કે સ્ટાર્ટઅપ હંમેશા સક્સેસફુલ નથી જતું. તો શરૂઆતમાં મતલબ એક વર્ષ થયું તો પણ હું હજુ એ પ્રોફિટ લેવલ પર નહીં આવી હતી. તો એવું પણ થયું કે હવે શું કરીએ એમ. તો એક વર્ષ પછી હું થોડી એમ થઈ ગઈ કે હવે શું કરીએ. તો મમ્મી અને મારા હસબન્ડે ખાસ કીધું કે ના ના, આપણે સ્ટાર્ટ રાખીશું, આપણે કરીશું. તો અમે સ્ટાર્ટ રાખ્યું અને આજે તમે ગૂગલ પર સર્ચ કરશો ને તો ફર્સ્ટ 3 લાઇબ્રેરી અને બુક સ્ટોરમાં બુકસ્વોર્મનું નામ આવે છે. થેન્ક યુ. તો બુકસ્વોર્મ આની સાથે સાથે બીજી બધી ઘણી એક્ટિવિટીઝ કરે છે. અમે દર વર્ષે 10,000 થી 12,000 સ્ટુડન્ટના માનસિક વિકાસ માટે કામ કરીએ છીએ. એમના માટે મેમરી સેમિનાર, વૈદિક મેથેમેટિક્સ એન્જો એક્ઝામ સેમિનાર, મેમરી વર્કશોપ જેવા વર્કશોપ્સ અને સેમિનારનું આયોજન કરીએ છીએ. સાથે સાથે કાઉન્સેલિંગ પણ કરીએ છીએ એઝ વેલ એઝ સ્ટુડન્ટ અને મમ્મીઓનું. બિકોઝ કે સ્ટુડન્ટ્સની એક્ઝામ હોય છે ને ત્યારે મમ્મીઓનું પણ માનસિક થોડું સંતુલન એ થઈ જાય છે, એ લોકો વધારે ડિપ્રેશન થઈ જાય છે. તો સ્ટ્રેસ મેનેજમેન્ટ વગેરે જેવા કાઉન્સેલિંગ કરીએ છીએ. વુમન્સ માટે મોટિવેશનલ સેમિનાર, સ્ટ્રેસ મેનેજમેન્ટ સેમિનાર જેવા સેમિનારોનું આયોજન કરીએ છીએ. અને વૈદિક મેથેમેટિક્સ ની અંદર અમારા અંદર 12 થી 15 સ્ટુડન્ટ આવે છે. જેમ કે મારા હસબન્ડ ઓથર છે, એમની પોતાની વૈદિક મેથેમેટિક્સની બુક્સ છે. તો આવી રીતના અમે આગળ વધ્યા છે અને અમને રેકોગ્નાઇઝ કરવા માટે હું SGCCI વુમન્સ વીકનો ખૂબ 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 ધન્યવાદ કરું છું કે તમે એક સ્ટાર્ટઅપને શોધીને લાવી અને અહીંયા સન્માન કર્યું. થેન્ક યુ સો મચ. લાસ્ટમાં હું ખાલી એટલું જ કહીશ, રાત નહીં ખ્વાબ બદલતે હૈ, મંઝિલ નહીં કારવા બદલતે હૈ. હોસલા રખો જીતને કા, ક્યુંકી જિંદગી બદલે ના બદલે વક્ત જરૂર બદલતા હૈ. થેન્ક યુ. વેરી ગુડ. થેન્ક યુ સો મચ સુરતી. આ વોકિંગ લાઇબ્રેરીનો બધા જ ઉપયોગ કરીએ એટલે હું આશા રાખું છું, કારણ કે વાંચન અને કળા એક એવી વસ્તુ છે કે જેનાથી આપણે અપગ્રેડ થઈ શકીએ. આજના બીજા સન્માનીય નારી છે મનીષાબેન જોબર દેસાઈ. તેઓએ આર્કિટેક્ચરનો અભ્યાસ કર્યો છે અને લેખનમાં પણ તેમનો શોખ રહ્યો છે. માતૃભાષા અને રાષ્ટ્રભાષા જ્યારે ભૂલાતી હોય અને તેવા ડિજિટલ વર્લ્ડમાં તેમણે હિન્દી અને હિન્દી પુસ્તકો લખીને અનેક સ્ત્રીઓને ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેઓ પોતાની ઓનલાઈન વેબસાઇટ માતૃભારતી અને સ્ટોરી મિરર વગેરે પોતાની રચનાઓ ત્યાં પ્રકાશિત કરે છે. તો એમને હું પોતાની સ્ટોરી રજૂ કરવા આમંત્રિત છું. ગુડ ઇવનિંગ મિત્રો, આજે ડાયસ પર બેઠેલા સૌ મહાનુભાવો તથા આજે સન્માનિત સૌ લેડીઓ અને આપણા સૌ ચેમ્બરના મિત્રો આવીને અમને સૌને એન્કરેજ કરાય એ બદલ ખૂબ ખૂબ આભાર. 84માં મેં આર્કિટેક્ચર કમ્પ્લીટ કર્યું, ત્યાર પછી મારા હસબન્ડ સાથે અમે આર્કિટેક્ચર ફંક્શનો કરી અને એમાં આર્કિટેક્ચર અને ઇન્ટિરિયરના કામો સંભાળતા હતા. તો ખાસા 35 થી 4,000 જેવા વર્ક કર્યા છે અને ઇન્ટિરિયરનું કામ કરતાં કરતાં મને લખવાનો ખૂબ શોખ હતો. તો હું ઇન્ટિરિયર વિશેના લેખ વગેરે પેપરમાં લખ્યા કરતી હતી અને આપણા ચેનલ સુરત ઉપર ઇન્ટિરિયર ડિઝાઇનિંગના ઘણા પ્રોગ્રામ્સ કર્યા છે. હવે લખવાનો જે મારો શોખ હતો, હવે આર્કિટેક્ચર તો એ મારું પ્રોફેશન છે કે હું રેગ્યુલર કરીએ છીએ અને અત્યારે તો મારા બંને બાળકો પણ આર્કિટેક્ટ થઈ ગયા છે. મારા આપણે મારા એની વાઇફ પણ આર્કિટેક્ટ છે અને એ લોકો બધા ઓફિસ હેન્ડલ કરે છે. તો મેં મારો લખવાનો શોખ ફરી શરૂ કર્યો છે, જે વચ્ચે વચ્ચે લખ્યા કરતી હતી પણ એને વ્યવસ્થિત રીતે કે ગઝલો વગેરે મારું પેપરમાં આવે વગેરે, પણ એને પુસ્તક સ્વરૂપે રજૂ કરવાનું મેં એટલે 3 વર્ષથી હું સતત લખાણને ચાલુ કર્યું. કારણ કે તમને અમુક સ્ટેજ ઉપર
એમ થાય કે એટલે પ્રોફેશનલી આપણે ઘણું બધું કર્યું હોય. હું ક્વિલ્ટ મેકિંગ કરતી હતી એટલે એ હજી પણ ઓનલાઈન કરું છું, એટલે ક્વિલ્ટ બનાવીને સેલ કરવાની મારી કંપની છે. તો લખાણ એવી વસ્તુ છે કે તમે, એ તમારી શોખની વસ્તુ છે પણ એને તમે પ્રોફેશનમાં પણ કન્વર્ટ કરી શકો છો. એટલે જેમ માલતીબેને કહ્યું કે મેનોપોઝ પીરિયડ વખતે બહેનો માનસિક રીતે ખૂબ જ ડિપ્રેસ થઈ જાય છે, તો એવા સમયે પણ બહેનો જ્યારે પોતાની મનની વાતો લખે અને કંઈક ને કંઈક રીતે પેપરોમાં કે આ રીતે રજૂ કરે તો ખૂબ માનસિક રીતે એમાં ફરક પડે છે. એટલે મેં મારા, હું રહસ્યકથાઓ બહુ વાંચતી હતી તો મેં ઘણી બધી રહસ્યકથાઓ લખી અને પ્રતિલિપિ માતૃભાષી બધી ગણી અને સાઈટ ઉપર મૂકતી હતી, તો એમાં મને ખૂબ લાઇક્સ મળે. એટલે મને થયું કે હવે મને પુસ્તક સ્વરૂપે રજૂ કરો. તો મેં એલર્ટ કરીને એક મારી 21 રહસ્યકથાઓ છે એનું પુસ્તક બહાર પાડ્યું, પછી વાર્તા સંગ્રહ અને ત્યાર પછી હિન્દીમાં ગઝલ અને કાવ્ય વગેરેનું કર્યું. હવે એની સાથે સાથે મારું મનજોગન વાર્તા સ્પર્ધા પણ હું યોજું છું, એટલે ઓનલાઈન વાર્તા સ્પર્ધા હોય છે દર મહિને અને એની અંદર બધા પાર્ટ લે છે અને એમાં ઇનામ રાખવામાં આવે છે. હવે આ જે મહિલાઓએ જે બધાના સરસ સરસ વર્ક સાંભળીને મને ખૂબ આનંદ થયો, અને જેમ કે લેખન કાર્ય અને એમણે કહ્યું કે પુસ્તકો તો આજે એટલા બધા સૌને પ્રિય થઈ પડ્યા છે, અને પોતે તમે કોલેજ સમયમાં જે વાંચ્યું મૂક્યું હોય તે વખતે હવે પછી તમે પછીના પીરિયડે પણ પાછું તમે બધું શરૂ કરી શકો છો. એટલે મારો ખાસ એવો આગ્રહ છે કે બધી બહેનો પણ બધા લખે, અને મારું માનસી મેગેઝિન મેં શરૂ કર્યું છે મને ગીત ગઝલનું, તો એમાં પોતે લખેલી સાદી કવિતાઓ વગેરે પણ મોકલી શકે છે અને એ આપણે એ બધી માનસી વગેરે બધા બુકસ્ટોરમાં વેચાણ માટે પણ મૂકી છે. અને ખાસ એમાંથી લેખકોને આપણે એ રીતે ઉત્સાહિત કરે છે અને પ્રોફેશનલી પણ એની અંદર આપણે દરેક વ્યક્તિ કરી શકે કે પુસ્તકો બહાર પાડીને પણ મહિલાઓ એસર્વિસ થઈ શકે અને આ રીતે સ્પર્ધાઓમાં ભાગ લઈને પણ કરી શકે. તો મને આશા છે કે લેખન કાર્યમાં બહેનો ખૂબ આગળ વધે અને બસ બીજું તો હવે થેન્ક યુ સો મચ. લેખન કાર્યમાં ખરેખર એક વાંચન અને લેખન એવી વસ્તુ છે કે તેમાં મહિલાઓ ચોક્કસ આગળ વધવી જોઈએ. મિસેસ પૂજા વ્યાસ હવે આવશે, એક ગ્રૂમિંગ એક્સપર્ટ છે અને મિસેસ ટીઆરા ઇન્ટરનેશનલ 2018નો અવોર્ડ જીતેલો છે. એમના એટલું બધું મોટું ઇન્ટ્રોડક્શન છે કે મારાથી વધારે નહીં જાય પણ એમના જ મોડે આપણે એમની સક્સેસ સ્ટોરી સાંભળીએ. ગુડ ઇવનિંગ. માલતીબેને એમની ઉંમર કીધી એટલે મને એવું થયું કે હું ખોટી જગ્યાએ આવી ગઈ છું. જ્યારે મીનાક્ષી મેડમને જોયા તો મને એવું લાગ્યું કે હજુ બહુ સમયની વાત છે, પણ જ્યારે સ્વાતિ મેડમે એવું કહ્યું, મંચ ઉપર બેઠેલા જેને હું પ્રેમથી માડી કહું છું, મારે ના કહેવું જોઈએ પણ છે તો કહેવું પડે, રૂપલબેન એક માં સમાન કોઈ પણ ફિમેલ, હું વાતની શરૂઆત બહુ સરળતાથી કરીશ. મારું ગુજરાતી એટલું ફ્લુએન્ટ નથી, એક તો પાછા મનીષાબેન સામે બેઠા હોય એટલે ડર લાગે ભૂલો નીકળવાનો, પણ આઈ વિલ ટ્રાય માય લેવલ બેસ્ટ કે હું એક ફ્લુએન્ટ ગુજરાતીમાં વાત કરી શકું. 1997માં જ્યારે પહેલી વખત મેં કોઈકને એવું કહ્યું કે આઈ કેન ટીચ ઇંગ્લિશ, પ્લીઝ સાંભળજો, મારા મેડમ બેઠેલા છે સામે, આઈ કેન ટીચ ઇંગ્લિશ, એટલે સૌથી પહેલો પ્રશ્ન મને સુરતના લોકોએ પૂછ્યો કે સુરત સિટીમાં ઇંગ્લિશની જરૂર શું છે, અમે એમ જ ધંધો કરી લઈએ છીએ બેન. એટલે સૌથી પહેલું સ્થાપના કરવી પડી કે ઇંગ્લિશ ઇઝ ઇમ્પોર્ટન્ટ. હજુ તો આ કમ્પિટિશન કે આ એક કમ્પીટ કર્યા બાદ લોકોએ એવું કીધું કે ઇંગ્લિશ તો આવડી ગયું પણ કંઈ પર્સનાલિટીમાં ફરક તો લાગતો જ નથી પૂજાબેન, અમે તો એવા જ છીએ જેવા પહેલાં હતા. 2002માં એક સ્ટેપ આગળ વધવું પડ્યું કે ચાલો હવે આપણને ઇંગ્લિશ તો આવડી ગયું, લેટ અસ ટોક અબાઉટ યોર ઓવરઓલ પર્સનાલિટી. એટલે ફરીથી એક ચેલેન્જ સામે આવી, વ્યક્તિત્વ વિકાસ. એક મહાન માણસે કીધું છે કે તમે કંઈ જ નહીં બદલી શકો, યુ કેન નોટ ચેન્જ યોર કાસ્ટ, યોર રિલિજન, યોર ફેમિલી, યોર બ્લડ ગ્રુપ, બટ યસ યુ કેન ચેન્જ યોર માઇન્ડ. આ એક સેન્ટન્સ મારા માઇન્ડમાં ઉતરી ગયું અને 2002માં સ્ટાર પર્સનાલિટી ડેવલપમેન્ટની સ્થાપના કરી. ફરીથી એ જ પ્રશ્નો
પર્સનાલિટી ડેવલપમેન્ટની શું જરૂર છે. પણ જ્યારે આપણે સુરત છોડીએ, ગુજરાત છોડીએ અને બહાર પગ મૂકીએ, એટલે આપણને આપણી સાચી કિંમત ખબર પડે કે આપણે કયા લેવલ પર ઉભેલા છીએ. વ્યક્તિત્વ વિકાસ ઇઝ અ ઓવરઓલ પર્સનાલિટી. એક માણસની માનસિકતા તૈયારી કરે છે એની બહારની પર્સનાલિટી. સો આ બિઝનેસમાં પણ અમને ઘણા બધા પ્રોબ્લેમ્સ થયા, પણ લોકોએ એક્સેપ્ટ કર્યું. સુરત ઇઝ અ સિટી ઓફ એક્સેપ્ટન્સ કહેવાય કે સુરતમાં તમે કંઈ પણ નવું કરો તો સિટી એક્સેપ્ટ કરે, પણ જો તમે એનું એ જ કરો તો સિટી તમને ભૂલી જાય છે. એટલે 2002 પછી હવે શું નવું કરીશું એની સાથે ફરીથી પ્રશ્નોનો એક ફેલાવો થઈ ગયો. મેં મારી આટલી ઉંમરમાં હાઈએસ્ટ કોઈ કામ કર્યું હોય તો મોટિવેશનલ સ્પીચ આપવાનું કર્યું છે. અને દરેક વખતે મને એક જ સવાલ બધા જ પૂછે, જ્યાં પણ કોઈ પણ પ્રોગ્રામમાં જાઉં, કે મોટિવેશનની જરૂર શું. તો મારા પહેલાં એક વ્યક્તિ આવી, જેટલી જરૂર ખાવાની છે, પીવાની છે, સૂવાની છે, એક્સરસાઇઝની છે, ડાયટની છે, એટલી જ જરૂર માનસિક મોટિવેશન. ઇફ યુ આર નોટ એબલ ટુ પરફોર્મ મેન્ટલી, યોર બોડી વિલ નેવર સપોર્ટ યુ. એટલે આના પછી સ્થાપના કરવામાં આવી 35 વર્ષ પછીની મહિલાઓ પર માલતીબેને વાત કરી. તો જે દિવસે મને 35 વર્ષ થઈ ગયા, એટલે મારા મગજમાં પણ સેમ પ્રશ્ન આવ્યો કે હવે શું. બધું જ હોય છે આપણી પાસે, બિઝનેસ, તમારી પાસે ફેમ, નેમ, પણ 35 વર્ષે એક વસ્તુ જે ઉમેરાઈ જાય છે જીવનમાં, જેને એક સારી ભાષામાં, ગુજરાતીમાં હું કહીશ, શૂન્ય વકાશ. બધું જ છે પણ કશું જ નથી. એટલે રૂપલબેન જેવા લોકો આપણા જીવનમાં આવે, જે એવું સમજાવે કે સામાજિક સેવા કર પૂજા, સમાજ માટે કંઈ કર, પોતાના માટે આખો દિવસ નહીં વિચારવાનું. એટલે મેં સ્થાપના કરી સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટ નામની સંસ્થાની. આ સંસ્થામાં મેં હાઈએસ્ટ કામ મહિલાઓ માટે કર્યા. હવે મહિલાઓની એક ખાસ વાત મારે કહેવી છે, જેટલી મહિલાઓને ખરાબ લાગે આનો મને વાંધો નથી. દરેક મહિલા આવીને મારી આગળ એવું જ રડે કે મને તો છે ને બહુ તકલીફ છે પૂજાબેન. અને દર વખતે તકલીફમાં એક પુરુષનું કે એક ભાઈનું નામ લેવામાં આવે. પણ જ્યારે મહિલાઓના જીવનને મેં સ્ટડી કર્યું તો એક સિક્રેટ બહાર આવ્યું. આપણો કોઈ પણ પુરુષ દુશ્મન નથી, ના કોઈ ભાઈ, ના કોઈ હસબન્ડ, કે ના કોઈ અપરિચિત વ્યક્તિ. મહિલાઓનો સૌથી મોટો દુશ્મન છે એની માનસિકતા. આપણું જ મગજ આપણો પીછો નથી છોડતું, આપણા જ વિચાર આપણી પાછળ પડી જાય છે. અને આપણે દોષનો ટોપલો કોઈ પણ એક પુરુષને બનાવી દઈએ બકરો, અને દોડી દઈએ એના ઉપર કે જો આ મારા જીવનમાં ના હોય તો હું સફળ થઈ જાઉં, જો આ વ્યક્તિ ના હોય તો હું આખો દિવસ ખુશ રહી શકું. એટલે સુરત શહેરમાં પહેલી વખત મેં રોશની વેબ સિરીઝ ચાલુ કરી, રોશની અંધકાર કે બાદ ગુફ્તગુ, પૂજા વ્યાસ કે સાથ. આવા એક કન્સેપ્ટ સાથે માર્કેટમાં મેં પગ મૂક્યો, એટલે ફરીથી મને મહિલાઓના ફોન આવ્યા કે પૂજાબેન આવું થોડું ચાલે, તમે પોતે મહિલા, તમે મહિલાઓને આગળ લાવો, તમે તમારું કરો ને, બીજા મહિલાઓને શું કામ આગળ લાવો છો. ફરીથી એ જ માનસિકતા. માનસિકતા બદલાશે તો મહિલાઓ આપોઆપ આગળ આવશે. સી, હું ફરીથી કહું છું, કોઈ મહિલાને પાછળ રાખવાનો કોઈ પુરુષનો પ્રયાસ નથી. હું એવા કોઈ ભાઈને મળી જ નથી, હું એવા કોઈ મારા વિદ્યાર્થીને મળી નથી જેણે મને એવું કીધું હોય કે મારા પત્ની પાછળ રહે, મારી બહેન પાછળ રહે, કે મારી વાઈફ કશું જ ના કરે. પણ એક ભાઈએ મને એક એક્ઝામ્પલ આપ્યું છે જે મારે આજે સ્વાતિબેન અહીંયા કહી દેવું છે. એક ભાઈ મારી પાસે આવ્યા, લાઈફ કોચ છું, ખૂબ દુઃખી હતા, ખૂબ ખૂબ દુઃખી. એમણે મને કીધું મને સમજ નથી પડતી હું શું કરું. એટલે મેં કીધું ભાઈ તમે બેસો, તમે વાત કરો કે શું પ્રોબ્લેમ છે. એટલે એમણે કીધું કે મારી એક પત્ની છે, એણે એવું કીધું કે હું ટેલેન્ટેડ છું, મારે કંઈ કાર્ય કરવું છે. એટલે મેં મારા પત્નીને બહાર કામ કરવાનું ફ્રીડમ આપી કે તમે બહાર જાઓ અને કામ કરો. હવે જે દિવસથી એ કામ પર લાગી છે, એ રોજ ઘરે આવીને એવું કહે છે કે મારા તો પગ દુખે છે, મારું તો માથું દુખે છે, મારાથી કામ થતું નથી, આ બધી જવાબદારી હું કેવી રીતે પૂરી કરું. તો એક દિવસ મેં મારા પત્નીને રાતે એવું કીધું કે તું કામ છોડી કેમ નથી દેતી, તું આરામ કર. બસ એ દિવસથી એ મારી સાથે વાત નથી કરતી કે તમે તો એવું જ ઈચ્છો છો કે હું કામ ના કરું, હું આગળ નહીં આવું. તો પુરુષ એવું કહે છે કે કન્ફ્યુઝ છું બેન, કે હું શું કરું. હવે આ કન્ફ્યુઝન દરેકની છે, કારણ કે આ કન્ફ્યુઝન એક માનસિકતાની છે.
આનો પ્રશ્ન હું તમારા પર છોડું છું, આનો જવાબ આપણે બધાએ સાથે વિચારવાનો છે. એક મહિલા બીજી મહિલાને આગળ લાવી શકે, એક મહિલા બીજી મહિલા માટે પોઝિટિવ વિચારી શકે, અને એક મહિલા બીજી મહિલાનો મજબૂત ખભો બની શકે, જો આપણે આ વાત માની લઈએ તો. અને આ બધી જ ચેલેન્જ સાથે જ્યારે મેં ખૂબ ભાષણ આપ્યા, નાની ઉંમરે મોર ધેન 10,000 ભાષણ થઈ ગયા, એટલે લોકોએ મને એક નેક્સ્ટ પ્રશ્ન પૂછ્યો કે ભાષણ આપવાનું બંધ કરો, કંઈક કરી બતાડો ને. એટલે મેં કીધું આ વાત પણ સાચી છે. એટલે 2018માં મેં ડિસાઈડ કર્યું કે હવે આપણે બહાર જઈશું અને કંઈ કાર્ય કરીશું. અને ટીઆરા મિસિસ ઇન્ડિયા, 35 વર્ષથી મોટી મહિલાઓ સુંદર દેખાઈ શકે, 35 વર્ષથી મોટી મહિલાઓ શરીર સાચવી શકે, 35 વર્ષથી મોટી મહિલાઓ બ્યુટી ફેશનની વાત કરી શકે, 35 વર્ષથી મોટી મહિલાઓમાં પણ બ્રેઇન બચ્યું હોય છે, આ દરેક ચેલેન્જ સાબિત કરવાની હતી. અને મુંબઈ જેવી સિટીમાં બોલિવૂડ લેવલમાં આ ઇવેન્ટ હતો, અને આ ઇવેન્ટમાં સુરત શહેરમાં મિસિસ ઇન્ડિયા 2018 ઇન્ટરનેશનલ ટાઇટલ હું લઈને આવી ત્યારે આ ગિફ્ટ મેં સુરતને આપી, ગુજરાતને આપી, કે ગુજરાતી મહિલા પણ ફેશન કરી શકે છે. ધીસ ઇઝ જસ્ટ અ લાઈફ સ્ટોરી, પણ આઈ થિંક ઇટ ઇઝ ટુ અર્લી ટુ સે ઇટ ઇઝ અ હર સ્ટોરી. હજુ બહુ સમય બાકી છે મેડમને જોયા પછી, આ બધા મહાનુભાવોને જોયા પછી, પણ સમય સમય પર મળીશું. જીવનમાં ક્યાંય તમને એવી કોઈ તકલીફ પડે કે રસ્તો નથી દેખાતો તો હું પૂજા વ્યાસ, મારો સંપર્ક ચોક્કસ કરજો, બીકોઝ મને બધા જ રસ્તા ખબર છે. એટલે નહીં કે હું જાણું છું, એટલે કે હું અનુભવી છું. રાઈટ, થેન્ક યુ વેરી મચ. SGCCI માટે ખૂબ ખૂબ આભાર. થેન્ક અ લોટ સો મચ પૂજા. આપ સૌનો બધાનું હું દિલથી સ્વાગત કરું છું કે તમે મને આ લેવલે ગણી. આજકાલના પેરેન્ટ્સ અને બધા એમ જ સમજે છે કે મારું બચ્ચું તો કશું ભણતું જ નથી તો ચલો હવે આર્ટમાં તો કંઈ કરશે. એ લોકોને એવું જોઈએ છે કે બચ્ચું ભણે, ડૉક્ટર બને, એન્જિનિયર બને, કશું નહીં કરી શકે તો આવે, અને કે ચલો તમારી સાથે રહીને થોડુંક તો કંઈક કરશે જિંદગીમાં. બધાની ફિલિંગ્સ એવી જ હોય છે. મારા મમ્મી પપ્પાએ કોઈ દિવસ એવું નથી વિચાર્યું કે આ ભણી નથી. હું ભણી શકતી હતી, કરી શકતી હતી, પણ મારો વિષય, મારો શોખ મારું પેઇન્ટિંગ હતું, અને એમાં મારા મમ્મી પપ્પાએ મને સાથ આપ્યો ત્યારે હું આ સ્ટેજ પર પહોંચી છું. કદાચ હું આર્ટિસ્ટ ના બની હોત તો બીજું કંઈ બન્યું હોત, પણ કંઈક તો બન્યું હોત. બધાને હું એ જ કહેવા માંગુ છું કે પેરેન્ટ્સને કે બધા બચ્ચામાં હોય છે, બધી લેડીઝમાં કંઈક કલા હોય છે. જે સ્ત્રી પોતાનું ઘર પોતાના બચ્ચા સંભાળી શકે એ પોતે આર્ટિસ્ટ જ છે. તો બધા કંઈકનું કંઈક તો કરી જ શકે છે, પણ એક પ્લેટફોર્મ જોઈએ છે એના માટે. એ પ્લેટફોર્મ એમના હસબન્ડ, એમનું ફેમિલી જ પૂરું પાડી શકે છે. જે મને મળ્યું છે એના માટે હું ખૂબ આભારી છું અભિનવનો, કે એણે મને ફૂલ સપોર્ટ આપ્યો છે. મારા મેરેજ પહેલાંથી જ હું આ કેટલી આર્ટ્સ કરાવતી હતી, જે મારા મમ્મી પપ્પાએ મને પેરેન્ટ્સ જે મને સપોર્ટ કર્યો. મેં એક્ઝિબિશન્સ કર્યા, પછી એ એક્ઝિબિશન્સ બધાએ જોયા, બધાએ કીધું તમે આનું ડ્રોઈંગ બહુ ફાઇન છે, મારા બચ્ચાઓને કરાવો. એ રીતે મેં ક્લાસીસ ચાલુ કર્યા, ધીરે ધીરે મેં ક્લાસીસ ચાલુ કર્યા. પછી 2001માં મેરેજ કરીને સુરત આવી. હું બેઝિકલી અમદાવાદની છું. સુરત આવીને એકદમ અજાણ્યા શહેરમાં હતું, પાછું મેં શરૂ કર્યું. ધીરે ધીરે ચાલુ થયું, એકાદ વર્ષ મેં ચાલુ કર્યું, પછી મારી બેબી આવી, પાછું સ્ટોપ કર્યું. એક વર્ષ રહીને પાછું ચાલુ કર્યું, બાબો આવ્યો, પાછું સ્ટોપ કર્યું. એમ સ્ટોપ કર્યું, ચાલુ કર્યું, સ્ટોપ કર્યું, ચાલુ કર્યું. ફાઇનલી 2009માં પાછું ચાલુ કરીને ડિસાઈડ કર્યું કે હવે જો સ્ટોપ કરીશ તો પાછું કોઈ દિવસ ચાલુ નહીં કરું. અને એ સ્ટાર્ટ કરવામાં મારા હસબન્ડનો ફૂલ સપોર્ટ હતો. ત્યારે હું ઘર સંભાળતી હતી, તો મને કે આ કામ માટે તું નથી, તું જે કરે છે તારામાં જે ટેલેન્ટ છે એ તું કર. આપણે કચરા પોતું, કુકિંગ તો બધે બીજા પાસેથી કરાવી શકીશું, પણ તું મારું ઘર સંભાળે છે, અમને સંભાળે છે, એ સિવાય તારામાં જે ટેલેન્ટ છે એને તું બહાર લાવ અને બીજાને હેલ્પ કર. એ રીતે મેં અત્યારે ડ્રોઈંગ પેઇન્ટિંગને એના સેમિનાર લઉં, વર્કશોપ લઉં, ક્લાસીસ કરાવું છું આર્ટ એન્ડ ક્રાફ્ટના. એની સાથે સાથે મારી પાસે મેન્ટલી ચેલેન્જ બચ્ચા આવ્યા. એ લોકોને કરાવતા કરાવતા 1-1.5 વર્ષ પછી એ લોકોને પેરેન્ટ્સને બહુ જ પ્રોગ્રેસ દેખાયો, કે એ બચ્ચાઓ ભણી નથી શકતા, કશું કરી નથી શકતા, પણ આ આર્ટ એન્ડ ક્રાફ્ટમાં એમની સારી એવી કેરિયર બનાવે છે. તો એ લોકોનું જોઈ જોઈને મને થયું કે મારે સ્પેશિયલ બચ્ચાઓ માટે બી કંઈ કરવું જોઈએ. તો આ 2018થી મેં એ સ્પેશિયલ બચ્ચાઓ માટેનો સ્પેશિયલ બેચ ચાલુ કર્યો, મોર્નિંગમાં 10-1. એ લોકો અત્યારે મારી પાસે આ સ્ટાર્ટિંગ છે એટલે 8 બચ્ચા છે, પણ એ લોકોની કોઈ લાઈફ જ નથી હોતી. એ લોકોની લાઈફમાં ખાલી એમના પેરેન્ટ્સ, એક બે એમના જે આજુબાજુના જે હોય એ જ.
પણ એ જ્યારે મારી પાસે આવ્યા એમની એઝ અ ફ્રેન્ડ તરીકે હું રહી. અમે બહાર આઉટિંગ કર્યું, ડાન્સ કરીએ, ક્રાફ્ટ કરીએ, એટલું એન્જોયમેન્ટ કરીએ છીએ અમે કે એ લોકો બચ્ચા સાથે મારી એકદમ ફૂલ્લી હેપીનેસ થઈ ગઈ છે. એ બચ્ચા ગમે ત્યારે એ મને ફોન કરીને કહે છે, ટીચર આજે મમ્મી મને આમ બોલ્યા તેમ બોલ્યા, તો આપણને એમ થાય કે ના, એ લોકો આપણને આપણને ફ્રેન્ડ્સ ગણે છે. એ હેપીનેસ મને બહુ મળી એ લોકો સાથે. અને આજે હું પેરેન્ટ્સને બી એ જ કહેવા માંગુ છું કે આર્ટ આર્ટ એવું છે કે તમે કોઈ બી ઉંમરે શીખી શકો છો. આજે મારી પાસે 3.5 યર્સથી 60 યર્સ સુધીના આવે છે. કોઈ રિટાયર્ડ ટીચર્સ આવે છે, ડોક્ટર્સ આવે છે, એ ખાલી પોતાની હોબી માટે આવે છે. કે તમે આર્ટ એવી વસ્તુ છે કે જે તમે લાઈફમાં ગમે ત્યારે શીખી શકો છો અને તમે ગમે ત્યારે કરી શકો છો. 2 દિવસ ટાઈમ મળે તો 2 દિવસ બી કરી શકો છો, ફૂલ ટાઈમ મળે તો તમે ફૂલ ટાઈમ બી કરી શકો છો. અને તમને એકદમ રિફ્રેશ કરી નાખશે. તમે ગમે તેટલા પ્રોબ્લેમમાં હશો, તમે આર્ટ કરવાનું ચાલુ કરશો, એક અલગ દુનિયામાં જ પહોંચી જશો ને બધા જ તમારા પ્રોબ્લેમ્સને બધું ભૂલી જશો. બસ એટલું જ કહેવા માંગુ છું કે હું મારી લાઈફથી ને એનાથી આ પેઇન્ટિંગ્સથી ખૂબ હેપી છું, જે મને મારા પેરેન્ટ્સે ને મારા ફેમિલીથી મને મળી છે. થેન્ક યુ સો મચ. થેન્ક યુ સો મચ સીમાને. એમને 14 વર્ષ પછી એક નારીરત્નો જે અહીં બેઠે છે, જેને આજે સન્માનિત કર્યા છે, એ નારીરત્નો અને આપને અમારા જેવાને ઓળખનાર આપ ઝવેરી મિત્રો, અન્ય શ્રોતા મિત્રો, આજે નારી રત્નોનું અહીં જે સન્માન કર્યું છે, સાચે જ આપણે એવું કહીએ છીએ કે સમાજનું ઉત્થાન કરવું હોય તો નારી એ સુવિકસિત હોવી જરૂરી છે. સક્સેસ સ્ટોરી, હર સ્ટોરીની વાત કરીએ તો સૌ પ્રથમ યાદ આવે કે 5 સપ્ટેમ્બર 2016 ગાંધીનગરનો ટાઉન હોલ, હિઝ આઈનેસ ગવર્નર ઓપી કોહલી, મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણી, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા શિક્ષણ મંત્રી અને અન્ય તમામ મંત્રીઓની હાજરીમાં એક શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો એવોર્ડ, કે પછી મહાન સંત રમેશભાઈ ઓઝાના હસ્તે મળેલો ઓપન પેજ એવોર્ડ, કે પછી આજે અહીં મને મળેલું સન્માન. જો આને સક્સેસ કહેતા હોઈએ તો સ્ટોરી શરૂ થાય છે મારે માટે તો જન્મથી. ખૂબ નિમ્ન મધ્યમ પરિવારમાં જન્મી. 13 વર્ષની ઉંમરે પિતા ગુમાવ્યા. 18 વર્ષની ઉંમરે ફરજ પડી કે નોકરી તો કરવી જ પડે એટલે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં ક્લર્ક કમ ટાઈપિસ્ટની જોબ કરી. પણ ફાઇલ અને ટાઈપરાઇટર સાથે બિલકુલ મેળ નહીં પડ્યો. અંદરથી એક એવો અવાજ આવે છે કે તું આને માટે નથી બની, કંઈક કર. એટલે સાથે સાથે ભણવાનું ચાલુ રાખ્યું અને એમ કરતાં બીએ એક્સટર્નલ એમએ બીએડ કર્યું અને ટીચર બની. અને જે દિવસે ક્લાસરૂમમાં પહેલી વાર ભણાવવા ગઈ ત્યારે અનુભૂતિ થઈ કે ખરેખર ટીચર બનવા માટે જ જન્મી છું. હવે ઇંગ્લિશના ટીચર, ગુજરાતી મીડિયમ સ્ટુડન્ટ્સને ઇંગ્લિશ ભણાવવાનું મારા જીવનની સાર્થકતા ત્યારે હોય કે સ્ટુડન્ટ્સ આવીને એવું કહે કે મેડમ અમારી કોલેજના પ્રોફેસર્સ વાઇવા આપવા જઈએ કે ગમે ત્યાં જઈએ એવું સ્વીકારવા તૈયાર જ નથી કે વી આર ફ્રોમ ગુજરાતી મીડિયમ. દે સે દેટ યુ મસ્ટ બી ફ્રોમ ઇંગ્લિશ મીડિયમ ઓનલી. તો આ છે મારો નોબેલ પ્રાઇઝ. બીજા કોઈ પ્રાઇઝને નોબેલ પ્રાઇઝ ગણી શકાય જ નહીં, આને જ નોબેલ પ્રાઇઝ કહેવાય. કે આપણા સ્ટુડન્ટ જ્યારે આપણને એમ કહે કે તમે અમને એવું શીખવાડ્યું છે કે અમારા પ્રોફેસર્સ એવું સ્વીકારવા તૈયાર જ નથી કે અમે ગુજરાતી મીડિયમના છીએ. બટ એનીવે એ તો સેલેરી લઈએ છીએ અને ભણાવ્યું એટલે એમાં કોઈ વિશેષ કામ નથી કર્યું. વિશેષ કામ કરવાની તક છેલ્લા કેટલાક વર્ષોમાં મળી અને તે શાળાના આચાર્યનું પદ મળ્યું. ત્યાર પછી અમે સામાજિક કાર્યની શરૂઆત કરી. અહીં બેઠેલા ચંદ્રિકાબેન મેડમને અમે ઇન્વાઇટ કર્યા અને 27 સિંગલ ફિમેલ ચાઇલ્ડની મધરનું અમે સન્માન કર્યું. ત્યાર પછી અમે અમારી શાળામાં હિમોગ્લોબિન ચેકઅપ કેમ્પ રાખીએ અને એવરી વીક આ જેમનું હિમોગ્લોબિન લો છે એ છોકરીઓને આયર્ન ટેબ્લેટ્સનું વિતરણ કરીએ છીએ અને ફરી પાછું એ હિમોગ્લોબિન ચેકઅપનો પ્રોગ્રામ કરીએ છીએ. એટલે સ્ત્રી સશક્તિકરણ, બાળકીઓ સશક્ત હશે તો એ આગળ સશક્ત સ્ત્રી બની શકશે. એટલે એમને સશક્ત બનાવવા માટેના કેટલાક પ્રયત્નો અમે શાળા કક્ષાએ કરીએ છીએ. ઓકે, આને પણ હું મારી ડ્યુટી જ ગણું છું
it's a part of the duty for which I'm getting the salary. So what special we can do, particularly as a teacher? So vidyarthiyoma naitik mulyo kelavani je ek tak mare che e shikshakone mare che. એટલે અમે અમારી શાળામાં એક ચેરિટી વર્કની શરૂઆત કરી. બિગિનિંગ કર્યું અમે વિદ્યાર્થીઓના પોકેટ મનીમાંથી કલેક્ટ કર્યા. પહેલી વખતે લગભગ 7-8 હજાર રૂપિયાનું કલેક્શન થયું અને એક કોર્પોરેશનની સ્કૂલમાં અમે નોટબુક વગેરેનું વિતરણ કર્યું. પણ ત્યાર પછી એમ થયું કે કોર્પોરેશનની સ્કૂલમાં તો સુરત સિટીમાં તો બધું જ મળી રહે છે, તો લેટ અસ ગો ટુ ઇન્ટિરિયર વિલેજ. બીજા વર્ષે અમે લોકો ગયા ધરમપુરના પિંડવડ ગામ અને પંગારબારી ગામ. ત્યાં અમે લગભગ 5000 રૂપિયાના સેનિટરી નેપકિન્સ ત્યાંની જે સ્ત્રીઓ હતી, છોકરીઓ હતી, એને અમે આ સેનિટરી નેપકિન્સનું વિતરણ કર્યું. એન્ડ લેટ મી ટેલ યુ, એ લોકો એટલા બધા હેઝિટેટ થતા હતા, લેવા તૈયાર જ નહીં. બહુ એક્સપ્લેન કર્યું ત્યારે માંડ માંડ એ લોકોએ આનો સ્વીકાર કર્યો. આની સાથે અમે ઘણા બધા કપડાં વિતરણ કર્યા, કિટ્સ આપી, વાસણોની વગેરે વગેરે કર્યું. બીજા વર્ષે અમે કપરાડાના ઇન્ટિરિયર વિલેજીસમાં ગયા. આ વર્ષે આની પીપીટી બતાવી અને અમારા વાલીઓએ અમારી જોડી છલકાવી દીધી. એક વાલી આવીને તરત જ કહ્યું કે મારી દીકરીના જન્મદિન નિમિત્તે હું 1 લાખ રૂપિયા આપું છું આપને. એ 1 લાખ રૂપિયામાંથી ધરમપુર કપરાડાના ખૂબ ઇન્ટિરિયર ગામડામાં સિલ્દામાં જઈને અમે 24-5 કિલોમીટર દૂરથી આવતા વિદ્યાર્થીઓને સાયકલો આપી. એ જાણ થઈ એટલે અહીં માંડવી તાલુકાના પાતળ આશ્રમ શાળામાંથી એક બેને કેવડાવી ત્યાંના સંચાલકે કે અમારું બધું ફ્લોરિંગ તૂટી ગયું છે. આશ્રમ શાળામાં તો સરકારી ગ્રાન્ટ મળતી હોય, પણ તેમ છતાં આપણી પાસે ડિમાન્ડ કરી અમે ત્યાં જઈને સર્વે કર્યો એન્ડ દે વર રિયલી નીડી, તો અમે 2 ક્લાસરૂમનું ફ્લોરિંગ કરાવી આપ્યો. એ ખબર પડી એટલે વ્યારાના વીરપુર તાલુકામાંથી આવ્યા કે અમારા બચ્ચાઓને યુનિફોર્મ કરાવી આપો. અમે એ પણ કરાવી આપ્યું છે. મારી પાસે એક જ વાત કહેવી છે કે શિક્ષક અહીં અમારા ચાંદનીબેન પણ બેઠા છે, ફાલ્ગુનીબેન પણ આવ્યા હતા, એ પણ બેઠા છે. તો શિક્ષક ધારે તો વાલીઓ પાસે, વિદ્યાર્થીઓ પાસે આવા ઘણા બધા કામ કરાવી શકે અને સમાજને ઉપયોગી થઈ શકે. આ સિવાય સ્ત્રીઓ માટે, નારી સશક્તિકરણ માટેના નવસારી જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી કલેક્ટરના કાર્યક્રમમાં પણ આ વિષય ઉપર વક્તવ્ય આપ્યું. ઘણી બધી શાળાઓમાં વિમેન એમ્પાવરમેન્ટ અને પર્ટિક્યુલરલી કન્યા કેળવણી વિશે કામ કર્યું છે. અને જ્યારે પણ ખબર પડે કે કામવાળીની બેન ભણવું છે, પૈસા નથી, તો તરત જ આપણે આપી દઈએ. આવી ઘણી બધી એક ફૂલવાળી છોકરી, એની પર નાળિયેર વેચતી હતી અને ચોપડીમાં વાંચતી હતી. કેમ વાંચે છે? તો કે બેન, આજે મારી તો બોર્ડની એક્ઝામ છે અને તેમ છતાં તો ફૂલ વેચવા બેઠી જ, શું કરીએ, જરૂર છે, એને કોલેજની ફીસ આપી. એટલે આ રીતે ઘણા બધાને, જ્યાં હું પોતે કરી શકું ત્યાં પોતે કરું, ન કરી શકાય તો બીજા દ્વારા સહાય મેળવીને પણ આપી શકીએ છીએ. એટલે શિક્ષણના વ્યવસાયમાં આવું ઘણું બધું કરી શકાય છે, એ અમારા વ્યવસાયની સાર્થકતા છે. આજે આપે જે અમારું સન્માન કર્યું